Hey, good noon, guys. I hope you all are safe and healthy at your home. So, I am again welcoming you to in our 11th lecture. So, in this lecture today, we are discussing about our special corrosion, stress corrosion. In the last lecture, we are already discussed about pitting corrosion, erosion corrosion, waterline corrosion. So, that's all are the special corrosion names. So, in this lecture today, we are discussing about stress corrosion, which is one type of special corrosion. So, આપણે આજના લેક્ચરમાં સ્ટ્રેસ કોરોઝન વિશે ભણીશું. સ્ટ્રેસ કોરોઝન એટલે શું? તો કે પહેલાં નામ પ્રમાણે સ્ટ્રેસ મીન્સ કે કાટ, આપણે જે તણાવ કહેવાય કે નામ પ્રમાણે સ્ટ્રેસ મીન્સ તણાવવાળો કાટ લાગે, મીન્સ કે તણાવના લીધે જે કાટ લાગે છે તો એને સ્ટ્રેસ કોરોઝન તમે કહી શકો. અને સ્ટ્રેસ કોરોઝન જે છે તો એ સ્ટ્રેસ કોરોઝન થવાના જે પ્રકાર છે તો એ પ્રકાર અલગ અલગ છે. જેમ કે અમુક કોરોઝન્સ જે છે તો એ અમુક એલોયસ ઉપર ડિપેન્ડેડ હોય, અમુક કોરોઝન જે છે એ મેટલ જે છે આપણી એ મેટલના નેચર ઉપર ડિપેન્ડ હોય, એના ટેન્શન ઉપર ડિપેન્ડ કરતા હોય. તો આવી રીતે જ્યારે આપણે કોરોઝન અલગ અલગ રીતે લાગે છે તો એ કોરોઝનમાં આપણે જોવાનું એ રહે કે એ જે કોરોઝન થાય છે તો એમાં કઈ રીતે રિએક્શન અથવા તો કઈ રીતે એ વસ્તુ થાય છે. તણાવ કાટ જે છે, તણાવ કાટ એટલે તાણ, સ્ટ્રેસ એટલે એક પ્રકારનો ખેંચાણ કે જેમાં તણાવ એટલે તોડવું, જેનો મતલબ એ થશે આપણે અહીંયા. તો એ જે છે કે તણાવ મીન્સ કે તાણ, એ તોડવું, એ જે કાટનો પ્રકાર છે કે કેટલાક એલોયસ જે છે ઊંચા, જેમ કે ઝીંક, બ્રાસ અને નિકલ જેવા, તો એના બનાવટી હોય તો એ સામાન્ય છે. અને એ રોલિંગ, ડ્રોઈંગ અથવા કોઈ એનિલિંગ હોય તો એવા ભારે કામને કારણે તણાવની હાજરીને કારણે થાય છે. મીન્સ કે એ જે મેટલ છે એ મેટલમાં ખેંચાણનું પ્રમાણ વધી જાય જ્યારે, તો એ છે ત્યારે કાટ લાગવાની, મીન્સ કે સ્ટ્રેસ કોરોઝન એમાં થવાની સંભાવના વધે છે. સ્ટ્રેસ કોરોઝનની ઓર સ્ટ્રેસ ક્રેકિંગ ઇઝ ધ ટાઈપ ઓફ કોરોઝન વિચ ઇઝ કોમન ઇન ફેબ્રિકેટેડ આર્ટિકલ્સ of some alloys such as high zinc brasses and nickel brasses and is due to the presence of stress caused by heavy working like rolling, drawing and insufficient annealing. આવી રીતે જ્યારે કોરોઝન તણાવનો પ્રશ્ન ઊભો થાય ત્યારે આ કોરોઝન થાય. હવે આ પ્રકારનો જે કાટ છે એમાં સ્થિર મીન્સ કે સ્ટેબલ તાણ જે છે, સ્ટેબલ તણાવ, સ્ટ્રેસ મીન્સ કે ખેંચતાણ, તણાવ એ જે છે, અને એલોય ઉપર કાટવાળું જે વાતાવરણ હોય એ બંનેની સંયુક્ત અસર છે. અને જે શુદ્ધ ધાતુઓના કિસ્સામાં જે છે તો આ કાટ છે એ અસામાન્ય ગણાય. મીન્સ કે આ જે કોરોઝન છે એ કોરોઝન સ્ટ્રેસ કોરોઝન તો છે, પણ પ્લસ એટમોસ્ફિયરિક કોરોઝન જે બહારના વાતાવરણ ઉપર જે પણ ડિપેન્ડેડ હતું, તો એ બંનેની કમ્બાઈન ઇફેક્ટ થઈ તણાવના લીધે લાગતું કોરોઝન અને વાતાવરણના લીધે થતું કોરોઝન, એ બંનેની ભેગી ઇફેક્ટ જે છે એને સ્ટ્રેસ કોરોઝન કહી શકાય. અને જ્યારે વાત આવે પ્યોર મેટલની, કે એનું તમે ધ્યાન રાખેલું હોય કે જે પ્યોર મેટલ છે તો એની વાત આવે તો એ જે છે એ અસામાન્ય કહેવાય. લાઈક કે તમને શોક લાગે કે ભાઈ આની ઉપર કાટ કઈ રીતે લાગી શકે. આપણે એ વસ્તુ એક આકૃતિ દ્વારા પણ સમજશું. This type of corrosion is the combined effect of static tensile stresses and the corrosive environment on an alloy, and this corrosion is uncommon in case of pure metals. આ વસ્તુ આપણે આકૃતિ દ્વારા સમજીએ. તો આ જે છે એમાં ગ્રેઇન બી અને ગ્રેઇન એ. તો ગ્રેઇન બી જે છે કેથોડ, ગ્રેઇન એ જે છે એ કેથોડ, અને જે તિરાડ જે છે વચ્ચેથી જે તિરાડ છે તો એ તિરાડ આપણે આખા યુનિટમાં એક વસ્તુ કોમન જોઈ લીધી કે કોરોઝન છે એ માત્ર એનોડ ઉપર વધારે ફોકસ અથવા તો વધારે પાર્ટ આપે છે. તો જે વચ્ચેથી તિરાડ છે એ સ્ટ્રેસ્ડ પાર્ટ છે કે જે ગ્રેઇનની બાઉન્ડ્રી છે કે જ્યાં આગળ કોરોઝન થશે અથવા તો જ્યાંથી કોરોઝન થશે, કે ત્યાં આગળ ક્રેક હોવાથી જે તણાવ, જે ટેન્શન હોય મેટલને રિલેટેડ એ ત્યાંથી બ્રેકડાઉન થઈ ગયું, એમાં તિરાડ પડી ગઈ કે જેના કારણે ત્યાં આગળ કોરોઝન થવાની સંભાવના વધી જશે. સેમ ઇટ ઇઝ જે બીજી આકૃતિ છે એ છે કે કોઈ એક્વિયસ સોલ્યુશન છે, એ સોલ્યુશનમાં તમે એ મેટલનો જે સળિયો હોય અથવા તો મેટલ જે છે સીધી નાખો તો એમાં કાટ લાગવાની સંભાવના થોડીક ઓછી છે.
એનું કારણ કે બધી સરફેસમાં આખા સળિયા ઉપર સેમ સ્ટ્રેસ હોય, સેમ તણાવ લાગતો હોય, સેમ એનું ખેંચતાણ હોય. જે ફિલ્મ છે એને કોઈ પ્રોબ્લેમ આવે નહીં. પરંતુ જ્યારે તમે એ સળિયો બેન્ડ કરીને નાખો છો ક્લિયર સોલ્યુશનમાં, તો જે બેન્ડનો આઉટર સાઈડનો એરિયા જે છે ત્યાં આગળ એ ફિલ્મને જે સ્ટ્રેસ છે, જે ટેન્શન ક્રિએટ થાય છે, એ સ્ટ્રેસ વધારે ખેંચાવાના કારણે ત્યાં આગળથી એ જે ફિલ્મ છે એ બ્રેક થઈ શકે, ત્યાં ક્રેક પડી જાય, તિરાડ પડી જાય અને ત્યાંથી કોરોઝન થવાની સંભાવના વધી જાય. સો જે બીજી આકૃતિ જે છે કે જેમાં એનોડ જે છે સ્ટ્રેઇન પાર્ટ કે જ્યાં આગળ કોરોઝન પ્લેસ થશે, એ એટલા માટે કે ત્યાંની ફિલ્મ જે છે એ ફિલ્મ તૂટી જાય છે. સો એના કારણે ત્યાં કોરોઝન આવી શકે છે. સો આવી રીતે જ્યારે સ્ટ્રેસ કોરોઝન છે એ એકદમ હુમલો જે એનો એટેક કરે છે, તો એ વર્ગીકૃત અથવા તો એકંદરે જે એનું કાટ લાગવાનું ઓવરઓલ કોરોઝન જે આપણે કહી શકીએ તો એ માઇનોર કહી શકાય કે સ્ટ્રેસ. કેમ કે એ ક્યારે પોસિબલ છે કે જ્યારે સ્ટ્રેસ વધારે પડતો થાય અને ફિલ્મ ક્રેક થાય ત્યારે આ વસ્તુ પોસિબલ વધારે બને છે. સો સ્ટ્રેસ કોરોઝન ઇઝ કેરેક્ટરાઇઝડ બાય અ હાઈલી લોકલાઇઝડ અટેક ધેટ takes place when the overall corrosion is almost negligible. સો તણાવ કાટ મીન્સ કે સ્ટ્રેસ કોરોઝન જે છે એ લાગવાના કિસ્સામાં કાટના જે એજન્ટ છે, આના એજન્ટ આવે કે ભાઈ આ વસ્તુ આને કાટ લગાડશે, તું સૌથી વધારે કાટ લગાડતો ભાઈ તને આટલા % તારો કાટ તને મળશે. સો આવી રીતે જે કાટના એજન્ટ જે છે એ ખૂબ વિશિષ્ટ સ્પેશિયલ સિલેક્શન હોય, VIP સિલેક્શન થાય કે ભાઈ આ માણસ વધારે સારો કાટ લગાડે છે તો આને રાખો. તો એ જે છે એ સ્પેશિયલ એજન્ટ જે છે એ સ્પેસિફિક હોય કે આને આ જ સ્ટ્રેસ કોરોઝનમાં યુઝ કરવામાં આવશે. સો ધ કોરોઝન એજન્ટ્સ આર હાઈલી સ્પેસિફિક એન્ડ સિલેક્ટિવ ઇન case of stress corrosion. For example, mild steel is stress corroded by caustic alkali and nitrate solution, while brass is stress corroded by traces of ammonia. Means કે ઉદાહરણ તરીકે હળવું જે આપણું મેટલનું જે સ્ટીલ છે કે સ્ટીલને કોસ્ટિક આલ્કલીઝનું જે સોલ્યુશન હોય તો એ કોસ્ટિક આલ્કલીઝનું સોલ્યુશન અને નાઇટ્રેટનું જે સોલ્યુશન છે એના આધારે જે હળવો મેટલ મીન્સ કે હલકી ધાતુ જે છે એને હળવી સ્ટીલ એને કાટ લાગી શકે. અને જ્યારે પિત્તળ જે છે કે એને એમોનિયાના નિશાન, ખાલી એમોનિયા જે છે એના કોન્ટેક્ટમાં પણ આવે તો પણ ત્યાં કાટ લાગવાની સંભાવના વધી જાય છે. અને જે ક્લોરાઇડ સોલ્યુશન્સ હોય તો ક્લોરાઇડ સોલ્યુશન્સ છે એ પણ કોઈને ડિસ્ટર્બ કરે. લાઇક સ્ટેનલેસ સ્ટીલ જે છે કે જે આપણે સારી ધાતુ છે, તો ક્લોરાઇડ સોલ્યુશન જે છે એ સ્ટેનલેસ સ્ટીલને ડિસ્ટર્બ કરી શકે કે જ્યાં આગળ કાટ લાગે છે. સો સ્ટેનલેસ સ્ટીલ ઇઝ સ્ટ્રેસ્ડ બાય ક્લોરાઇડ સોલ્યુશન. It is therefore well evident that stress corrosion occurs in presence of tensile stress and specific corrosion environment only. Means કે જ્યારે આપણે સ્પષ્ટ રીતે આમાંથી કહી શકીએ કે સ્ટ્રેસ કોરોઝન જે છે તણાવ કાટ એ ફક્ત તણાવ જે ટેન્શન ક્રિએટ થાય છે એના તણાવ અને વિશિષ્ટ કાટ લાગતા વાતાવરણની હાજરીમાં જ થાય છે. જેમ આપણે કીધું એમ કે સ્ટ્રેસ કોરોઝન નામ પ્રમાણે જ્યારે ટેન્શન ક્રિએટ થાય, તણાવ ક્રિએટ થાય અને એના લીધે જે મોલેક્યુલ્સ છે કે જે સરફેસ છે, સરફેસમાં બ્રેકિંગ થવાની સંભાવના વધી જાય ત્યારે આ કાટ લાગે છે. અને સ્ટ્રેસ કોરોઝન જે છે એ સ્થાનિક એટલે કે ઇલેક્ટ્રોકેમિકલ જે રિએક્શન છે એના કારણે છે કે જે માઇનોરમાં ગમે એવી નાની તિરાડ પણ હોય તો એ ધાતુની સપાટી પર એનોડિક અને કેથોડિક વિસ્તાર બનાવી નાખે. ઇલેક્ટ્રોકેમિકલ રિએક્શન્સમાં આપણે જોયું હતું કે ઇલેક્ટ્રોકેમિકલ રિએક્શન છે એ ઇલેક્ટ્રોનની આપલેથી થઈ જાય છે કે જેના કારણે નાનામાં નાની તિરાડ પણ હોય કે જેમાંથી આપણે એમ વિચારીએ કે ભાઈ આમાં શું થવાનું. તો આ જે વસ્તુ છે એ ઇલેક્ટ્રોકેમિકલ રિએક્શનને કારણે એ સ્ટ્રેસ કોરોઝન છે એ ત્યાં પણ પ્લેસ લઈ શકે કે જે એનોડિક અને કેથોડિક એરિયા જે છે એ ડેવલપ કરશે. So stress corrosion is probably due to localized electrochemical reaction occurring along narrow paths forming local anodic and cathodic areas on the metal surface. Presence of stress give rise to strain which develop localized zones of higher electrode potential.
These localized zones become very reactive chemically and may be attacked by even by stresses of corrosive environment resulting in the formation of cracks. મીન્સ કે જ્યારે સ્ટ્રેસની હાજરી હશે, તાણની હાજરી, એ જ તે આપણો જે સ્ટ્રેસ ટેન્શન જે હશે એને પ્રોડ્યુસ કરશે, મીન્સ કે તણાવ વધારે ક્રિએટ કરશે. અને જે ઉચ્ચ ઇલેક્ટ્રોડ હાયર ઇલેક્ટ્રોડ છે એના સંભવિત જે સ્થાનિક ક્ષેત્રો જે હશે કે જ્યાં આગળ ઇલેક્ટ્રોડ ડેવલપ થઈ શકશે ત્યાં આગળ એ ઇલેક્ટ્રોડનો ડેવલપ કરશે કે જેના કારણે જે આપણા સ્થાનિક ક્ષેત્રો જે છે સ્ટેબલ ક્ષેત્રો એ ખૂબ જ એક્ટિવેટેડ થશે, ખૂબ ક્રિયાશીલ બનશે અને કાટ લાગવાનું જે વાતાવરણ હશે કે જે એટમોસ્ફિયરમાંથી પણ કાટ લાગી શકે છે તો એના નિશાન દ્વારા પણ એ હુમલો કરી શકાય છે કે જેના પરિણામે જે ટેન્શન છે એ તૂટીને ત્યાં આગળ તિરાડ રચાશે. સો એ તિરાડ એવી રીતે રચાશે. અને સ્ટ્રેસ ક્રેકિંગ જ્યારે છે તો એમાં કાટ જે છે આપણો કોરોઝન એમાં દાણાદાર કાટ જેવું હોય. દાણાદાર કાટ ઇન ધ સેન્સ કે આપણે જે રસ્ટિંગ જેને કહીએ છીએ તો એ રસ્ટિંગમાં કેમ આપણે અલગ જ પોપડી નીકળી જાય તો આ એ જ વસ્તુ થઈ. પણ એ જે મેટલ છે એ ધીમે ધીમે પાવડર ફોર્મિંગ કે દાણાદાર થવા માંડે કે જેના લીધે એ જે મેટલનો એરિયા છે એ ત્યાંથી લોસ થવા માંડે. તો એના કારણે જો કોઈ તાણ ન હોય તો જે સ્ટ્રેસ છે, તાણ જે છે એ તોડવામાં નહીં આવે, મીન્સ કે જે તણાવ છે એ ક્રિએટ કરવામાં નહીં આવે. સો થશે કેવું કે જ્યારે આપણે એ સ્ટ્રેસ ક્રેક કરવો હશે કે ત્યાં આગળ તણાવ આપણે છે તો ત્યાં તિરાડ પાડવી હશે તો પસંદગીયુક્ત વાતાવરણ અને લગભગ જોવા જાઓ તો તમામ એલોયસ જે છે એ પૂરતા પ્રમાણમાં ઉચ્ચ સ્ટ્રેસ મીન્સ કે હાયર સ્ટ્રેસ ધરાવે છે કે જેના અંતર્ગત આપણે કાટને ખાલી ઇલેક્ટ્રોલાઇટ મીન્સ કે કાટ લગાડવા માટે ખાલી સળી કરવાની છે. સો corrosion is stress cracking is similar to intergranular corrosion, but there will be no stress cracking if there is no stress. Moreover, stress cracking takes place only in highly selective environment and under sufficient high tensile stresses in almost all alloys, while intergranular corrosion requires only an electrolyte. Means કે ખાલી એક ઇલેક્ટ્રોલાઇટની જરૂર હશે. ક્યારે? તો કે જે આપણે સ્ટ્રેસ કોરોઝન તોડવા માટે જ્યારે એને પસંદગી કરવામાં આવે વાતાવરણની તો મોટાભાગના જે એલોયસ છે એ પૂરતા પ્રમાણમાં સ્ટ્રેસ્ડ જ હોય તો એના ખાલી ઇલેક્ટ્રોલાઇટ આપીને સળી કરવાની આવે. હવે જે સ્ટ્રેસ કોરોઝન જે છે એટલે કે આપણું તણાવ કાટ જે છે એને તોડવા માટે મહત્ત્વના 3 પરિબળ છે કે એ 3 પરિબળના આધારે આપણે આપણું સ્ટ્રેસ ક્રેકિંગ જે છે એને ક્રેક કરી શકીએ, સ્ટ્રેસ કોરોઝન છે એને ક્રેક કરી શકીએ. સો moreover, stress cracking takes place only in highly selective environment and under sufficiently high tensile stress in almost all alloys, while intergranular corrosion requires only an electrolyte. The most important factors involved in stress corrosion cracking are magnitude and direction of stress, specific environment, structure and composition of alloy. આ જે છે એ 3 મહત્વપૂર્ણ પરિબળ છે. પહેલું મેગ્નિટ્યુડ એન્ડ ડાયરેક્શન ઓફ સ્ટ્રેસ મીન્સ કે જે આપણે તાણ લાગે છે, જે આપણી મેટલ છે એની ઉપર જે સ્ટ્રેસ ક્રિએટ થાય છે એ એની દિશા અને એની તીવ્રતા કે તાણ છે કઈ દિશામાં છે અને કઈ તીવ્રતા, એની તીવ્રતા કેટલી છે પહેલાં એ જાણવામાં આવે. પ્લસ સ્પેસિફિક એન્વાયરમેન્ટ કે એ જે તણાવ છે એને તોડવા માટેનું સ્પેસિફિક એન્વાયરમેન્ટ કયું છે એ બાબતે ધ્યાન રાખવામાં આવે. અને જે આપણે એલોય કે જેની ઉપર કાટ લાગવાનો છે તો એ કાટ લાગવા માટેની એ જે એલોય છે એને રચના, એની જે રચના છે એ કેવી છે, સ્ટ્રક્ચર એનું તો એ જોવામાં આવે. સો આવા પ્રકારના કાટ જે છે એને તોડવા માટે જરૂરી તીવ્રતા જે છે, જરૂરી એને એનર્જી, એ એનર્જી છે એના જે ઉપજ હશે, એની જે ઈલ્ડ હશે એ ઈલ્ડની જે શક્તિ હોય એ ઈલ્ડની જે સ્ટ્રેન્થ હશે એના 50% હશે. મીન્સ કે જ્યારે ધ મેગ્નિટ્યુડ રિક્વાયર્ડ ઓફ સચ of type of corrosion cracking is about 50% of the yield strength, એટલે કે એ 50% જેટલી હશે. અને જે તણાવ જે છે, તાણ એ બાહ્ય રૂપે લાગુ થઈ શકે છે અથવા તો અવશેષ જે હોય એ અવશેષમાં તણાવ હોઈ શકે કે જે ઠંડા કાર્યકારી અથવા તો અસમાન ઠંડક મીન્સ કે સેમ કુલિંગ ના હોય અથવા જે વોલ્યુમ ચેન્જ આવતો હોય
તો એના લીધે થઈને ઇન્ટરનલ સ્ટ્રક્ચર જે છે, ઇન્ટરનલ અરેન્જમેન્ટ, એમાં પરિણામે કે ઇન્ટરનલ અરેન્જમેન્ટમાં કંઈક પ્રોબ્લેમ આવે. સો એના લીધે આ વસ્તુ થઈ શકે. સો ધ સ્ટ્રેસ મે બી એપ્લાઇડ એક્સટર્નલી ઓર ઇટ મે બી રેસિડ્યુઅલ સ્ટ્રેસ which result from cold working in equally cooling or volume changes accompanied by internal structural arrangement. For stress corrosion cracking, different environments are required for different alloys. મીન્સ કે જ્યારે તણાવ કાટ વિવિધ એલોય માટે હોય તો તેનું વાતાવરણ, તેનું એટમોસ્ફિયર છે એ પણ અલગ હોવું જોઈએ. સો ફોર એક્ઝામ્પલ આપણે જોઈએ તો સિઝન ક્રેકિંગ જે છે, મીન્સ કે પિત્તળની જે સિઝન ક્રેકિંગ છે એ ફક્ત એમોનિયા અને એમાઇન્સ જે હોય એના ટ્રેસીસ, એની નિશાની હોય એ જ હાજરીમાં આ વસ્તુ પોસિબલ થાય છે. સો ફોર એક્ઝામ્પલ, સિઝન ક્રેકિંગ ઓફ બ્રાસ એન્ડ ટેક્સ પ્લેસ ઓનલી ઇન પ્રેઝન્સ ઓફ ટ્રેસીસ of ammonia or amine. Some typical example of stress corrosion cracking are season cracking, caustic embrittlement of mild steel boiler, corrosion cracking of stainless steel in acid chloride solution. મીન્સ કે આપણે જેમ આગળ કીધું એમ કે માઇલ્ડ સ્ટીલ હોય તે માઇલ્ડ સ્ટીલને કોરોઝન થવા માટે ખાલી કોસ્ટિક જે છે કોસ્ટિકથી પણ થઈ શકે છે. અને સ્ટેનલેસ સ્ટીલ છે તો એ સ્ટેનલેસ સ્ટીલ તો આપણે કીધું એમ કે જે એસિડનો જે ક્લોરાઇડ છે એમાં એ વસ્તુને કાટ લાગવું વગેરે એ જે બધા છે એના ઉદાહરણ છે. સો આ જે કાટના લીધે એને તોડવા પિત્તળ છે તો એ પિત્તળ જેવી એલોય, કોપર જે છે, કોપર અને બ્રાસ કે જે પિત્તળ અને તાંબુ છે તો એ એલોયમાં આ સામાન્ય રીતે થાય છે. સો season cracking due to stress corrosion generally occurs in copper alloys and such as a brass. Pure copper does not undergo stress corrosion, but presence of small amount of alloying element such as Zn, Als, P, Sb and etc. so makes the copper susceptible to stress corrosion cracking. મીન્સ કે જ્યારે શુદ્ધ તાંબુ આપણું પ્યોર, આપણે પહેલાં કીધું કે પ્યોર જે મેટલ હશે એ મેટલ સ્ટ્રેસ કોરોઝનમાંથી પસાર થશે નહીં, પસાર થતું એમાંથી નથી સ્ટ્રેસ કોરોઝન. પણ જ્યારે એમાં Zn, ઝિંક જે છે, ઝિંક, એલ્યુમિનિયમ એ બધા તત્વો છે તો એની નાના પ્રમાણમાં હાજરી હોય એ બધી એલોયની, તો તાંબાના જે કાટ છે એ તૂટીને તાંબુ જે છે એ તાંબાને સંવેદનશીલ બનાવશે કે એ તાંબાની અંદર જે એના કાટ છે એ તૂટી જાય છે. સો એના લીધે શું થશે કે જ્યારે ખૂબ વધારે પડતો સ્ટ્રેસ આવે, જ્યારે ટેન્શન આવે તો ત્યારે આલ્ફા જે છે એ આલ્ફા બ્રાસ એ એમોનિયા અથવા એમાઇન્સના ખાલી નિશાનની હાજરીમાં પણ આંતર દાણાદાર ક્રેકિંગમાંથી પસાર થઈ જશે. કે when highly stressed alpha brasses undergo intergranular cracking in presence of traces of ammonia under and or amines, the attack takes place along the grain boundaries which become more anodic susceptible to corrosion with the respect to the grain themselves. means કે આ જે અવસ્થા છે કે આપણે જેમાં કીધું કે કાટ અમુક જે વસ્તુઓ અંદર દાણાદાર ક્રેકિંગ થશે તો આ હુમલો જે છે એ અનાજ હોય, અનાજ ખેડૂત હોય તો એને ખબર હોય કે અનાજ હોય તો એ અનાજની સીમાઓ સાથે થાય. મીન્સ કે અનાજ જે છે એને ધ્યાનમાં રાખીને કાટ જે છે એના માટે વધુ એનોડિક અને સંવેદનશીલ બને છે. મીન્સ કે જ્યારે એની બાઉન્ડ્રીઝ હોય, જે કોરોઝન છે, આપણે જે અંદર કોઈ વસ્તુ, આપણે ઝાડ કે નાનો છોડ હોય તો એની અંદર જે મૂળ ઉતરે છે જમીનમાં તો એ એક છે વન ટાઈપ ઓફ ક્રેકિંગ પાર્ટ જ થયો. તો એ છે બાઉન્ડ્રીઝના લીધે આ વસ્તુ એનોડિક અને સંવેદનશીલ બને છે. સો આ જે કદાચ છે એ વસ્તુ કદાચ અણુ જે છે એની અવ્યવસ્થાના કારણે છે કે જે અડીને આવેલા બીજા અનાજ હોય એની અલગ અલગ દિશાને કારણે થાય. જે ગ્રેઇન્સ હોય એ ધારો કે કોઈ એ કોરોઝન એ મેટર છે ત્યાં અડીને આવ્યા હોય તો એની ડાયરેક્શન છે ડિફરન્ટ થઈ જાય, એ ચેન્જ થઈ જાય. So this is probably because of disorder of atoms which is caused by different orient of adjacent grains due to the formation of stable complex ions like CuNH3 2+ and ZnNH3 2+. Both copper and zinc present in brass are very active electrochemically, and in fact this is the main cause responsible for the dissolution of brass. મીન્સ કે જ્યારે જટિલ આયનની રચના થાય, કારણ તો જે છે કે સીયુ અને ઝેડએનના જે બે આપણે આયન કહી શકીએ તો એ જે આયન છે એના કારણે આ વસ્તુ થતી હોય છે. સો એ જે છે
તો એમાં શું થાય કે કોપર અને જે આપણી ઝીંક છે એ બંને ખૂબ જ સક્રિય ઇલેક્ટ્રોડ છે. તો આ હકીકતમાં પિત્તળ જે છે એનું કોરોઝન થવાનો મેઇન જે બેઝ જે છે, શ્રેય જેને કહેવાય કે પિત્તળને કોરોઝન થયું તો એ આના લીધે થયું. હવે ઊંચા સ્ટ્રેસ જે છે, ઊંચો તણાવ હોય તો ઊંચા તાણની હાજરીમાં જ્યારે પ્રથમ શરૂ થાય તો એ જે વિચ્છેદન છે એ પણ આવી રીતે ત્યાં આગળ થઈ શકે છે. સો આવી રીતે જ્યારે સ્ટ્રેસ કોરોઝન જે છે એ સ્ટ્રેસ કોરોઝનમાં તણાવ જેમ વધશે એમ કોરોઝન વધારે થશે. સો ઊંચા તાપમાને પ્રથમ જ્યારે શરૂ થાય તો એ વિચ્છેદન જે એ છૂટું પડે છે, ડિઝોલ્યુશન જે થાય છે, તો એમાં તિરાડની રચના જે છે એના પરિણામે ફેલાય છે. So in presence of high tensile stresses, the first initiated fissure undergo propagation resulting in the formation of cracks. Another dangerous form of stress corrosion is the caustic embrittlement of mild steel, which occurs when mild steel is exposed to alkaline solution at high temperature as well as stresses. સો આ જે વસ્તુ છે કે જ્યારે તણાવ જે કાટનું એક બીજું ખતરનાક સ્વરૂપ જે છે આપણને ખબર જ છે કે હળવા કોસ્ટિક જે હોય એ કોસ્ટિકમાં જ્યારે વધારાની વસ્તુ અથવા તો હળવો સ્ટીલ હોય તો એ કોસ્ટિક આપણે જ્યારે એડ કરીએ તો એ આલ્કલાઇન સોલ્યુશન જે બનશે એ ત્યાં આગળ સ્ટ્રેસ જે તાણ છે એની ઉપર હુમલો કરશે અથવા તો આલ્કલાઇન સોલ્યુશન છે એના સંપર્કમાં આવશે કે જેના કારણે કાટ લાગવાની સંભાવના વધી જાય. અને આ રીતે જ્યારે આંતરિક પ્રકારનું નિષ્ફળતા મળે કે ભાઈ ન થયું, ફેલ્યુઅર આવી ગયું, તો આ જે આંતરિક પ્રકારની જે નિષ્ફળતા છે એ હીટ ટ્રાન્સફરના જે સાધન, એ હીટ ટ્રાન્સફર આપણું ઇક્વિપમેન્ટ છે એ અથવા તો સ્ટીમ બોઇલર હોય તો એની સાથે સંકળાયેલું છે કે જ્યાં આગળ હળવી સ્ટીલ પ્લેટ હોય એ આપણી સ્ટીલ પ્લેટ સીધો પાણી દ્વારા હુમલો કરવામાં આવે, એટલે કે આપણી જે સ્ટીલ પ્લેટ છે સ્ટીમ બોઇલરની ને એની તો એ હળવી હોય તો એમાં પાણી કન્ટિન્યુઅસલી એની ઉપર પાણીનો પ્રહાર કરવામાં આવે, પાણીનો અટેક કરવામાં આવે તો ત્યાં પણ આ ટેન્શન ક્રિએટ થઈ અને સ્ટ્રેસ કોરોઝન થવાની સંભાવના થઈ શકે છે. સો ધ intercranial types of failure is generally associated with heat transfer equipment and steam boilers, where mild steel plates are attacked by water of high alkalinity. Boiler water usually contains some sodium carbonate which is added for softening purpose. Means કે આપણો જે કન્ટેન્ટ છે બોઇલર જે છે એ સોડિયમ કાર્બોનેટ કન્ટેન્ટ એમાં હોય થોડોક, એનું કારણ કે એ જે વસ્તુ છે એ એને થોડી સોફ્ટનેસ આપશે કે જે રિએક્શન જે મટીરિયલ આપણું છે એ સોફ્ટનેસના કારણે જે કાટ લાગવાની સંભાવના છે એ ઓછી થઈ જાય. અને સોડિયમ કાર્બોનેટની રિએક્શન અનુસાર જે ઉચ્ચ હાયર જે દબાણવાળું બોઇલર હશે, હાઈ પ્રેશર બોઇલર, તો એના આધારે એનું જે ડિસોસિએશન, એનું જે વિઘટન થાય તો એની એક રિએક્શન છે. સો સોડિયમ કાર્બોનેટ undergoes decomposition in high pressure boilers according to the reaction Na2CO3 plus H2O gives 2NaOH plus CO2. તો આ જે છે રિએક્શન દેખાડે છે કે કઈ રીતે પોસિબિલિટી થઈ શકે છે. સો આ વસ્તુમાં જ્યારે NaOH ફોર્મ થાય છે એ બોઇલરને કોરોડેટેડ બનાવે, મીન્સ કે ક્ષારયુક્ત બનાવે છે. અને એના જે બીજા એરિયાઝ જે છે તો એના પગલાં તરીકે ત્યાં એકદમ આપણો જે વાળ હોય એ વાળ જેટલી પાતળી તિરાડ ત્યાં કહી શકાય કે હેર ક્રેક જે કહેવાય કે ત્યાં આગળ વાળ જેટલી પાતળી તિરાડ અથવા તો કર્કશ એટલે કે બરડ હોય તો આ પાતળા આલ્કલાઇન પાણી જે છે એના કાયદા બનાવી નાખે. મીન્સ કે એ જે છે એ કાટ લગાડવા માટે સક્ષમ થઈ જાય, ઘરના કાયદા થઈ જાય, ગામે કાયદા ફરી જાય, એની જેવું વસ્તુ થઈ. So the NaOH so found makes the boiler water alkaline, and this dilute alkaline water loss in the minute hair cracks and crevice as a result of a capillary action. Because of evaporation of water in boilers, the NaOH concentration increases, and this concentrated NaOH dissolves iron as sodium ferrite in cracks and crevices where the metal is stressed, and the concentration of NaOH is much higher than in the main bulk of the liquid. મીન્સ કે જ્યારે બોઇલરમાં પાણીના બાષ્પીભવનના લીધે NaOH જે આપણો છે એની સાંદ્રતા વધે છે અને ઘટ NaOH જે છે એ આયરનને તિરાડોમાં અને ક્રેવિસમાં સોડિયમ ફેરોટ તરીકે ઓગળી જાય છે. તો જ્યાં આગળ ધાતુ જે છે એ તણાવવાળી હોય ત્યાં NaOHની સાંદ્રતા અને પ્રવાહી આપણું જે લિક્વિડ છે એમાં બલ્ક કરતાં ઘણી વધારે હોય. મીન્સ કે આપણો એ જે મેટલની જે તણાવનો રેટ છે
એ ત્યાં આગળ NaOHનો જે કોન્સન્ટ્રેશન હોય એ બલ્કના પ્રવાહી કરતાં વધારે હોય. અને સોડિયમ ફેરોઇડ છે તો એની રચના જે છે એ બિંદુ આપણો જે સેન્ટર પોઈન્ટ હોય એનાથી થોડે દૂર 2 થી 3 રિએક્શનના આધારે એનું ફોર્મેશન કરી શકાય. તો એ આપણે રિએક્શન જોશું. So the sodium ferroate decomposes according to the following reaction at a point slightly away from the points of its formation. So 3Na2FeO2 plus 4H2 gives 6NOH gives plus Fe3O4 plus H2. અને બીજી રિએક્શન જે સોડિયમ ફેરોઇડની છે કે Na2FeO2 plus 6H2O plus O2 gives 12NaOH અને 2Fe3O4 મીન્સ કે NaOH જે છે એનું કન્સન્ટ્રેશન વધે છે. કે NaOHનું કોન્સન્ટ્રેશન જે વધશે તો એ જે છે એ આપણી મેટલ છે એના સ્ટ્રેસ કરતાં ઘણી વધારે હશે. સો આવી રીતે જ્યારે એક બિંદુએ એ રચના થાય છે એ પોસિબલ થાય છે. સો સોડિયમ ફેરોઇડની જે રચના છે એમાં ઘણી રિએક્શનને અનુસાર NaOH જે છે આપણો NaOH તો એનું રીજનરેશન થશે. કે આમાં જે NaOH આપણું રીજનરેટ થાય અને પ્રેસિપિટેશન જે છે એ Fe3O4 ના આવે કે જેના લીધે આયરન જે છે એ પ્લેસ કરશે. મીન્સ કે આયરન જે આપણો મેટલ જે છે એને પ્રોબ્લેમ થશે અને અથવા તો એ મેટલ છે એ રિએક્શનમાં પ્લેસ કરી જશે. સો આવી રીતે in the further dissolution of iron takes place because of the regeneration of NaOH and precipitation of Fe3O4. According to above reaction, the best method of preventing caustic embrittlement is to add Na2SO4 to boiler water. The caustic embrittlement can also be prevented by adding tanning or lignin as additive to the boiler water. મીન્સ કે જ્યારે બૂસ્ટરના પાણીમાં એડિટિવ તરીકે ટેનિન અને લિગ્નિન ઉમેરીને પણ કોસ્ટિક જે છે એ કોસ્ટિકથી લાગતો જે કાટ છે કોસ્ટિકનું જે કામકાજ છે એ અટકાવી શકાય છે. અને કોસ્ટિક એમ્બ્રિલમેન્ટ રોકવાની શ્રેષ્ઠ પદ્ધતિ છે કે બોઇલરના પાણીમાં 2 થી 4 આપણે Na2SO4નું જે સોલ્યુશન એટલે જે છે કમ્પોનન્ટ આપણો એ સોડિયમ સલ્ફાઇડ જે છે એ એમાં એડ કરી દેવાથી કોસ્ટિક એમ્બ્રિલમેન્ટના લીધે જે કાટ લાગે છે એ અટકાવી શકાય. અને NaHSO4 એટલે કે સોડિયમ હાઇપો જે છે એ હાઇપોસલ્ફાઇડનો અથવા તો ટેનિન જે છે એમનો એડિશન કરવામાં આવે તો આપણે જે કીધું એમ કે વાળની સાઇઝને જે તિરાડને એ બધું છે તો એ એકદમ અવરોધિત કરી અને જે કાસ્ટિંગ ક્રેકિંગ છે કે મેં કીધું એમ કે વાળની સાઇઝ જેટલી તિરાડ હોય એમાંથી એ ક્રેકિંગ વધે છે તો એ જે છે એને અટકાવે છે. So addition of NaHCSO4, lignin and tannin prevents casting cracking by blocking the hair cracks and crevice with the incongruous substance. The latter prevent the entry of NaOH means કે એની પછી જ્યારે NaOH છે તો એનો પ્રવેશ પણ એ અટકાવશે. અને એ શું કામ તો એ એટલા માટે કે NaOHનો જે પ્રવેશ છે એનાથી પણ કાટ લાગી શકે. કારણ કીધું એમ કે NaOH જે છે એનું કન્સન્ટ્રેશન વધી જશે તો એ વધવાના કારણે એ વસ્તુ પોસિબલ થઈ શકે છે. સો આ જે આપણો તણાવ કાટ સ્ટ્રેસ કોરોઝન જે છે એને કાબૂમાં રાખવા માટે અથવા તો સ્ટ્રેસને ઘટાડવા માટે અમુક પદ્ધતિઓ ઉપયોગમાં લેવાય છે કે જે રેગ્યુલર અથવા તો જનરલી એ બેઝિક પદ્ધતિઓ હોવાથી એ ઉપયોગમાં લેવાતી જે પદ્ધતિ છે તો આપણે એના વિશે પણ આમાં જોશું કે ભાઈ આ કઈ પદ્ધતિથી વસ્તુ થાય છે. So in order to control stress corrosion cracking, the following methods of decreasing the stress are generally used. The number 1 is stress relief annealing. Means કે જ્યારે લો ટેમ્પરેચર છે તાણ તોડવા માટે આપણો જે સ્ટ્રેસ છે એ તોડવા માટે તાપમાન જે છે એ ઓછું તાપમાન એનું એનેલિંગ જે છે એ ખૂબ મદદરૂપ થાય છે. સો લો ટેમ્પરેચર એનેલિંગ ઇઝ વેરી હેલ્પફુલ ઇન ડિક્રીઝિંગ reducible stress below the point where stress cracking is expected to take place. Brass is kept between 200 to 300 degree Celsius for about an hour, while stainless steel is maintained between 730 degree to 870 degree Celsius 1 or 2 hours. Means કે જ્યારે પિત્તળ જે છે આપણું બ્રાસ એને લગભગ 1 કલાક માટે 200 થી 300 ડિગ્રી સેલ્સિયસે રાખવામાં આવે અને સ્ટેનલેસ સ્ટીલ જે છે એ 1 થી 2 કલાક માટે 750 થી 870 ડિગ્રી સેલ્સિયસ વચ્ચે જાળવવામાં
આવે છે. તો આ એક મેથડ થઈ સ્ટ્રેસ કોરોઝનનું જે ક્રેકિંગ છે એ અટકાવવાની. બીજી મેથડ જે છે એ શોર્ટ પેનિંગ છે. તો શોર્ટ પેનિંગ એટલે સપાટી આપણી જે છે એ નેરોડ છે, સંકુચિત સપાટી છે. તો એના ઉપર તણાવ દ્વારા જે આપણે સ્ટ્રેસ દ્વારા જે સ્ટ્રેસનો જે કોરોઝન છે એ તોડવાથી એને બચાવી શકાય, કે જેનો અર્થ એ છે કે હવાઈ વિસ્ફોટ જે છે તો એમાં ચાલતા જે સ્ટીલ શોર્ટના માધ્યમ છે એ ધાતુની સપાટીને હથોડી દે છે. મીન્સ કે એર બ્લાસ્ટ જે વસ્તુ થાય છે તો એમાં જે મેટલ છે એ ધાતુની સપાટીને હથોડાની જેમ, એટલે કે મીન્સ કે એનું જે લેયર છે એ ક્રેકિંગ થવા દેતી નથી. એ જે સપાટી જે છે એ સંકુચિત, મીન્સ કે નજીક એ સપાટીના જે પાર્ટિકલ્સ છે એ સંકુચિત થઈ જાય, કે મોટું હોય તો એ નાનું થઈ ગયું હોય, સંકુચિત એરિયા હોય તો ત્યાં આગળ એ વસ્તુ પોસિબલ થતી નથી. તો એ જે છે બીજી મેથડ છે કે શોર્ટ પેનિંગ. તો સ્ટ્રેસ કોરોઝન ક્રેકિંગ કેન ઓલ્સો બી પ્રિવેન્ટેડ બાય સરફેસ compressive stress, which means hammering the metal surface by means of steel and shot propelled by an air blast. તો આ જે છે એ આપણા સ્પેશિયલ કોરોઝન જે હતો. કયો સ્પેશિયલ કોરોઝન? તો કે સ્પેશિયલ કોરોઝન આજે આપણે જે ભણ્યા એ છે આપણો સ્ટ્રેસ કોરોઝન, કે જે સ્ટ્રેસ કોરોઝનમાં શું થાય, કે કોને સ્ટ્રેસ કોરોઝન કહી શકો. તો આ છે આપણો સ્ટ્રેસ કોરોઝન જે સ્પેશિયલ કેસ છે, વીઆઈપી ગેસ્ટ છે આપણા એમાંનો એક છે. સો આજના લેક્ચરમાં આપણે આટલું રાખશું. અને અત્યાર સુધીમાં આપણે જે કોરોઝનમાં ભણ્યા કે ભાઈ કોરોઝનનું ઇન્ટ્રોડક્શન, કોરોઝન કહેવાય કોને, ડ્રાય અને વેટ કોરોઝનની જે થિયરી છે એ ભણ્યા, અને જે એકાઉન્ટ નોટ્સ મીન્સ કે જે સ્પેસિફિક અથવા તો સ્પેશિયલ કોરોઝન જે છે એમાં આપણે પીટિંગ કોરોઝન, વોટરલાઇન કોરોઝન, સ્ટ્રેસ કોરોઝન, ઇરોઝન કોરોઝન અને કોરોઝન ફાટી ગયું અથવા તો કોરોઝન આપણું જે છે કોરોઝન ફાટી ગયું એના વિશે આપણે ઓલરેડી ડિસ્કસ કરી નાખ્યું લેક્ચર્સમાં. અને આજના લેક્ચરમાં આપણે સ્ટ્રેસ કોરોઝન ડિસ્કસ કર્યું. સો આજના લેક્ચરમાં આપણે આટલું રાખીએ. નેક્સ્ટ લેક્ચરમાં આપણે પ્રિવેન્શન ઓફ કોરોઝન એટલે કે કોરોઝન જે છે એનાથી બચવા માટેના જે ઉપાયો છે એના વિશે ડિસ્કસ કરશું. એમાં જોશું કે આપણે એવું હશે તો મેઇન પોઈન્ટ્સ લેશું, કે એના આધારે આપણે એક લેક્ચર અથવા તો 2 લેક્ચરનું હવે જે કામ છે એ રહેશે. અને ત્યારબાદ આપણે નેક્સ્ટ શું કરવું એ ત્યારના લેક્ચરમાં આપણે જોશું. સો આટલે સુધી રાખીએ. સો થેન્ક યુ.